नमस्कार। तालुका प्राथमिक शिक्षणाधिकारी सिद्धपुर तथा शासनाधिकारी सिद्धपुर प्रेरित वर्चुअल क्लासरूम में हूँ पटेल आशाबेन एम चाटावाड़ा प्राथमिक शाला आपनु हार्दिक स्वागत करू छू। आपे छेल्ला घणा समय थी आ वर्चुअल क्लासरूम अंतर्गत घेर बैठा ज शिक्षण प्राप्त करी रह्या छीए, तो ए अंतर्गत आजे पण आपणे धोरण 8 संस्कृत विषय में एक पाठ नो अभ्यास करीशुं, जेनुं शीर्षक छे आत्मश्रद्धायाः प्रभावः। आत्मश्रद्धाया यानी के आत्मश्रद्धा नो प्रभाव। आत्मश्रद्धा एटले के पोतानी जात पर नी श्रद्धा, पोतानी जात पर नो विश्वास, के जेने आपणे बीजा शब्दों में आत्मविश्वास कहीए छीए। आ आत्मविश्वास नो तो प्रभाव छे। आपणी कार्य सिद्धि पर आत्मविश्वास शुं असर करता छे एनी वात आनी अंदर करवामां आवी छे। तो सौ प्रथम आत्मविश्वास की बात करिए तो आप घनी बड़ी एवं वार्ताओ घटना प्रसंगों साबी चुक्या छे कि जेनी अंदर आत्मविश्वास की बात हो। एवं कहवाय छे कि कोईपण व्यक्ति एना कार्य की अंदर सफलता मेळवी हो तो एनी अंदर आत्मविश्वास होवो जरूरी छे। आपणे कोईपण कार्य शुरुआत करवा मांगता होय परंतु जो आपणी अंदर आत्मविश्वास न होय तो आपणे कार्य ने सारी रीते पार पाड़ी सकता नथी। कारण आत्मविश्वास आपणी अंदर प्रेरणा अने प्रोत्साहन पूरु पाड़े छे। आपणा चिंतन ने हकारात्मक बनावे छे, आपणा मनोबल ने दृढ़ बनावे छे, आपणा मन नी मक्कमता वधारे छे, जेथी करीने आपणे कार्य प्रत्ये उत्साही थईए छे। बमणा जो मने जुस्साथी कार्य नी शरूआत करीए छे अने ज्या कार्य नी शरूआत सारी छे त्या सफळता ने चोक्कस अवकाश छे। आपणे जोईए के कोई पण कार्य में आपणे उत्साही होय तो ए कार्य ने सारी रीते पार पाड़ी शकीए छे अने एमां चोक्कस सफळता मळे छे। मान लो कि नानी सरखी निष्फळता मळे तो पण जे व्यक्ति नी अंदर आत्मबळ छे ए निष्फळताथी निराश थया वगर कार्य ने सफळ करवा माटे हमेशा प्रयासो करे छे। ए निष्फळताना कारणो शोधीने पण एमां सफळ थवाना चोक्कस प्रयासो करे छे अने अंते एने सफळता मळे छे। ज्यारे बीजी तरफ जे व्यक्ति नी अंदर आत्मविश्वास नथी ए हमेशा नकारात्मक मनोवलण धरावे छे, नेगेटिव चिंतन करे छे के जेथी करीने एनुं मन मायकांगळुं थई जाय छे अने आना लीधे व्यक्ति कार्यनी शरूआतथी ज दूर भागे छे अने ज्यां कार्यनी शरूआत नथी त्यां निष्फळता के सफळताने कोई अवकाश ज नथी। आथी विशेष आत्मविश्वास विशे एवुं पण कहेवामां आव्युं छे के जे व्यक्तिनी अंदर आत्मविश्वास होय ए व्यक्ति पोतानी शक्ति के क्षमता उपरांतनुं एटले के पोताना गजा बारनुं काम शुरू करे तो पण एने एनी अंदर सफळता मळे छे। आपणे घणीवार न्यूजपेपरनी अंदर अखबारनी अंदर समाचार वांचीए छीए के एक्स नामनी व्यक्ति के जे धोरण 10 अंदर बंने हाथे अपंग होवा छता पग वडे बॉलपेन पकड़ीने पण सारा एवा मार्क्स मेळवीने सफळता मेळवे छे। घणा विद्यार्थीओ सारी रीते विकलांग होय छे तो पण ते लोको पोताना आत्मविश्वासना बळथी सारा एवा खेलाड़ी के रमतवीर बनीने एवोर्ड प्राप्त करे छे। एटलुं ज नहीं, आपणे आपणा आजूबाजूना व्यक्तित्वनी वात करीए तो घणी व्यक्तिओ एवी होय छे के जे शारीरिक रीते विकलांग होवा छता सामान्य व्यक्ति जेवुं नॉर्मल व्यक्तिना जेवुं आपणा जेवुं जीवन जीवे छे ए आत्मबळनो प्रभाव छे। आपणे बधाए पण आत्मविश्वासनो घणीवार अनुभव कर्यो छे। आपणे परीक्षानी अंदर खूब ज सारी तैयारी साथे जता होईए छे परंतु जो मानी लो कि आपणी अंदर आत्मविश्वास न होय तो आपणे सारुं एवुं परफॉर्मन्स करी शकता नथी। एटलुं ज नहीं, घणीवार आपे कोई स्पर्धानी अंदर भाग लीधो होय, मानी लो कि वक्तृत्व स्पर्धा छे, पण जो आपणी अंदर सारुं एवुं आत्मबळ एटले के आत्मविश्वास नहीं होय तो आपणुं अभिव्यक्ति कौशल्य आपणे सारुं दाखवी शकता नथी। आवी घणी वातो आत्मविश्वासने पोषक छे के जे आपणे आटले सुधीनी वार्ता घटना के प्रसंगोनी अंदर सांभळेली छे। छतां पण मारो तमने खास अनुरोध छे के दरेकनी शाळामां लाइब्रेरीनी अंदरथी हितोपदेशनी वातो अथवा तो पंचतंत्रनी वातो नामना बे पुस्तकमांथी कोई पण एक पुस्तक हाथ लागी जाय तो चोक्कसथी वाचवानो प्रयत्न करजो, जेनी अंदर आत्मविश्वासनी खूब ज सारी वार्ताओ आपेली छे। आपणा अभ्यासक्रमनी अंदर आ पाठની અંદર પણ આત્મવિશ્વાસને જ પોષક એક વાર્તા આપેલી છે, જેમાં એક બાળક હોય છે કે જેનું નામ એકલવ્ય હોય છે। હવે આપણે એકલવ્યનું નામ તો સાંભળેલું છે, જ્યાં ગુરુ શિષ્યના સંબંધની વાત આવે, ગુરુની શિષ્ય ગુરુ શિષ્ય શિષ્યની ગુરુ પ્રત્યેની લાગણી અજોડ સંબંધની વાત આવે ત્યારે આપણને ચોક્કસ એકલવ્યનું નામ યાદ આવે જ છે। આ એકલવ્ય કે જે ધનુર્વિદ્યા શીખવાની ઈચ્છા ધરાવે છે અને એકવાર એ ગુરુ દ્રોણાચાર્યની પાસે જાય છે અને ગુરુ દ્રોણાચાર્યને પોતાનો શિષ્ય તરીકે સ્વીકાર કરવાની વાત કરે છે। હવે ગુરુ દ્રોણાચાર્યને તો આપણે ઓળખીએ છીએ કે જેમના પાત્રને આપણે મહાભારતની અંદર સાંભળેલું છે
કે જેઓ કૌરવો અને પાંડવોના ગુરુ હોય છે, ક્ષત્રિયોને વિદ્યા પ્રદાન કરે છે. તો આ ગુરુ દ્રોણાચાર્ય એકલવ્યનો શિષ્ય રૂપે સ્વીકાર કરવાની ના પાડે છે. તેઓ કહે છે કે એમ કે હું કૌરવો અને પાંડવોને શિક્ષાનું પ્રદાન કરું છું તો હું તમારો એમ કે શિષ્ય સ્વરૂપે સ્વીકાર કરી શકવા સમર્થ નથી. ગુરુનું આ વિધાન સાંભળીને પણ એકલવ્યની ગુરુ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા જરાય શિથિલ થતી નથી. શિથિલ થવી મતલબ ઢીલી પડવી, તો એની શ્રદ્ધા જરાય ઢીલી નથી પડતી, શ્રદ્ધામાં જરાય ઓછપ નથી આવતી. એને ગુરુ પ્રત્યે એટલો ને એટલો જ અહોભાવ રહે છે અને એ એકાંત એક જગ્યા ઉપર ચાલુ જાય છે અને ત્યાં ગુરુ દ્રોણાચાર્યની સરસ મજાની પ્રતિમા એટલે કે મૂર્તિની સ્થાપના કરે છે અને રોજ સવારે ઉઠીને એ મૂર્તિને નમન કરે છે અને દરરોજ પોતાના આત્મબળથી પોતાની બુદ્ધિથી એ સવારથી સાંજ સુધી ધનુર્વિદ્યા શીખે છે અને એક સમય એવો આવે છે કે એ સારો એવો ધનુર્ધારી બની જાય છે. ઘણો સમય વીતી જાય છે. એક દિવસ આ ગુરુ દ્રોણાચાર્ય પોતાના શિષ્યો કૌરવો અને પાંડવોની સાથે એ જગ્યા ઉપરથી પસાર થાય છે કે જ્યાં આ એકલવ્ય પોતાની વિદ્યા શીખી રહ્યો હોય છે. તેઓ ગુરુ દ્રોણાચાર્યને કૌરવો અને પાંડવોની સાથે જોઈને ત્યાં રહેલો એક કૂતરો ભસવા લાગે છે. કૂતરાને ભસતો જોઈને પાંડવોમાંના અર્જુન કે જે સારો એવો ધનુર્ધારી તરીકે જેની ઓળખ છે એ અર્જુન પોતાનું ધનુષ્ય ઉપાડે છે. એના પહેલા જ એકલવ્ય પોતાના ધનુષ્ય બાણથી પેલા ભસતા કૂતરાનું મુખ વીંધી નાખે છે. આટલું સરસ મજાનું નિશાન તાકેલું જોઈને દ્રોણાચાર્ય ખુશ થઈ જાય છે અને તેઓ પેલા એકલવ્યને માત્ર એક જ પ્રશ્ન પૂછે છે કે તારા આચાર્ય મતલબ કે તારા ગુરુ કોણ છે. ત્યારે એકલવ્ય બીજો કઈ જવાબ આપ્યા વિના દ્રોણાચાર્યને પોતે બનાવેલી મૂર્તિ તરફ લઈ જાય છે અને બતાવે છે કે આ મારા એમ કે ગુરુ છે. ત્યારે દ્રોણાચાર્ય સમગ્ર પરિસ્થિતિને સમજી જાય છે. તે આપણા પાઠના વિષય વસ્તુનો અંત થાય છે, પૂર્ણ થાય છે અને નીચે બોધપાઠ આપેલો છે કે આ એકલવ્ય આપણને બે વસ્તુ શીખવે છે, એક ગુરુ પ્રત્યેની શ્રદ્ધા અને બીજી આત્મા પ્રત્યેની શ્રદ્ધા. એકલવ્ય આપણને એ બોધપાઠ આપે છે, આ પાઠમાંથી આપણને એ શિક્ષા મળે છે કે હંમેશા વ્યક્તિએ પોતાની બુદ્ધિથી પોતાના સ્વયં પ્રકાશથી પ્રજ્વલિત રહેવું જોઈએ. જો તમે તમારી શક્તિને ઓળખશો, તમારી બુદ્ધિને ઓળખીને કોઈ પણ કાર્યની અંદર શરૂઆત કરશો તો એ કાર્યમાં ક્યારેય નિષ્ફળતા મળતી નથી. કોઈ કાર્ય વ્યક્તિ માટે અઘરું કે કઠિન નથી, ગમે તે કાર્ય વ્યક્તિ સિદ્ધ કરી શકે છે અને અંતે એકલવ્ય સારો એવો ધનુર્ધારી સાબિત થાય છે. આ આપણે અગાઉ ઘણીવાર વાર્તાની અંદર સાંભળી ચૂક્યા છીએ. આ જ વિષય વસ્તુને આપણે સંસ્કૃત વાક્ય રચનાની અંદર શીખવાનું છે. તો તમારે બધાએ પોતાનું પાઠ્યપુસ્તક ખોલીને પેજ નંબર 11 ઉપર ધ્યાનથી હું જે વાંચન કરું પાઠનો આદર્શ એ તમારે ધ્યાનથી શ્રવણ કરવાનું છે. હું કયા કયા જોડાક્ષરો કે સંધિયુક્ત શબ્દોનું કેવી રીતે ઉચ્ચારણ કરું છું એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે પાઠની અંદર નામને કયા વિભક્તિ પ્રત્યયો લાગેલા છે, ક્રિયાપદને કયા કાળના પ્રત્યયો લાગેલા છે, કયા ક્રિયાપદોનો અને કયા કૃદંતોનો ઉપયોગ થયેલો છે એ કેટલી કેટલીક બાબતોની તમારે નોંધ પણ કરવાની છે અને અઘરા લાગતા શબ્દોની પણ આપણે બોર્ડ ઉપર નોંધ કરીશું જે તમારે નોંધવાના છે. તો આપણે પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 11 ઉપર જોઈશું. આત્મશ્રદ્ધાયા પ્રભાવ, યાને કે આત્મશ્રદ્ધાનો પ્રભાવ. એક બાળક આસીત, એક બાળક હતો. જો મિત્રો, ખાસ આપણે બધાએ અત્યાર સુધી કોઈ વાર્તા સાંભળી હોય, કોઈ પૂર્ણ થયેલી ઘટના કે પ્રસંગ સાંભળ્યો હોય તો હંમેશા એની વાક્યરચના ભૂતકાળની અંદર હોય છે. દાખલા તરીકે એક રાજા હતો, તેનું અમુક રાજ્ય હતું, એના રાજ્યમાં આ આ પ્રકારનું હતું હતી જેવી ભૂતકાળની વાક્યરચના હોય છે. તો અહીં પણ ભૂતકાળની વાક્યરચના હોવાને લીધે આસીત એવું ભૂતકાળનું ક્રિયાપદ, અત્યંત ભૂતકાળનું ક્રિયાપદ વપરાયું છે. જો વાક્યરચના વર્તમાન કાળની હોત તો અહીંયા અસ્તિ નામનું ક્રિયાપદ હોત, પરંતુ ભૂતકાળ માટે આસીત વપરાયું છે. અહીંયા બીજી પણ એક આપણે નોંધ લેવાની છે, એક બાળક. આપણે ગુજરાતી ભાષાના માધ્યમથી શીખીએ તો આપણે જાણીએ છીએ કે મૂળ શબ્દના અર્થમાં વધારો કરે એને વિશેષણ કહે છે. એક બાળક, તો અહીંયા એક એ બાળકનું સંખ્યાવાચક વિશેષણ છે. તો અહીંયા પણ એક બાળક એટલે એક એક એ બાળક શબ્દનું વિશેષણ છે. તો સંસ્કૃતની અંદર મૂળ શબ્દ
मूल शब्द ने जे विभक्ति प्रत्यय लगाड़वामां आवे छे एज विभक्ति प्रत्यय एना विशेषण ने पण लगाड़वामां आवे छे। अहींया बालक जेने प्रथमा विभक्ति एक वचन नो प्रत्यय लगाड़ेलो छे माटे एकह शब्द ने पण प्रथमा विभक्ति एक वचन नो प्रत्यय लगाड़वामां आवे छे। त्यार पछी आपणे जोईशुं तस्य नाम एकलव्य आपीत, तेनुं नाम एकलव्य हतुं। सह धनुर्विद्यां पठितुं इच्छति स्म, ते धनुर्विद्या भणवा इच्छतो हतो। मैं जेम अगाउ तमने वात करी के भूतकाळनुं क्रियापद आसीत छे, ए ज प्रमाणे संस्कृतमां एक बीजो पण नियम छे के वर्तमानना क्रियापदने स्म नामनो अव्यय लगाड़वाथी पण ए भूतकाळनी क्रियानो बोध करे छे। अहींया इच्छति साथे स्म अव्यय लगाड्यो छे एटले पण भूतकाळनी क्रियानो बोध थाय छे। प्लस अहींया एक बीजी वस्तु पण तमारे ध्यानमां राखवानी छे કે અહીંયા એક પઠિતુમ નામનો શબ્દ આવ્યો છે, તુમ પ્રત્યે જેના અંતમાં છે એવો શબ્દ છે। આપણે ગુજરાતી ભાષાની અંદર જોયું છે કે ક્રિયાનો ઉલ્લેખ એક ક્રિયાપદ કરે છે અને બીજું ક્રિયાપદની અવેજીમાં કૃદંત પણ ક્રિયાનો ઉલ્લેખ કરે છે। આવા કૃદંતોમાં વર્તમાન કૃદંત, ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, વિદ્યાર્થ કૃદંત અને હેતવર્થ કૃદંતનો સમાવેશ થાય છે। તો હેતવર્થ કૃદંત કોને કહેવાય? કે જે મૂળ ક્રિયા થઈ રહી હોય એની પાછળનો જે હેતુ હોય એ હેતુ બતાવતી ક્રિયાનો ઉલ્લેખ જે કરે એને હેતવર્થ કૃદંત કહેવાય। આ વસ્તુને આપણે એક ઉદાહરણથી સમજીએ તો તમારી સંકલ્પના વધારે સ્પષ્ટ થશે કે છાત્રઃ પઠિતુમ પાઠશાલામ ગચ્છતિ, એટલે કે વિદ્યાર્થી ભણવા માટે શાળાએ જાય છે। અહીંયા ભણવા માટે એવો હેતુ રહેલો છે શાળામાં જવા પાછળની ક્રિયાનો, તો આ ભણવા માટે એ હેતવર્થ કૃદંત છે। મતલબ કે પઠિતુમ એ હેતવર્થ કૃદંત છે કે જેને સંસ્કૃતમાં અંતે તુમ પ્રત્યય લાગેલો છે, શબ્દના અંતમાં તુમ પ્રત્યય લાગેલો હોય છે કે જેને હેતવર્થ કૃદંત કહેવામાં આવે છે। તો એ ધનુર્વિદ્યા ભણવા માટે ઈચ્છતો હતો। ત્યાર પછી જોઈએ એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદત ચ, એકવાર તે દ્રોણાચાર્યની નજીક દ્રોણાચાર્યની પાસે જાય છે અને બોલે છે। અહીંયા એકલા શબ્દની આપણે નોંધ કરીશું, એકવાર તે દ્રોણાચાર્યની પાસે જાય છે અને બોલે છે, ગુરુદેવ અહમ અપી ધનુર્ધર ભવિતું ઈચ્છામી, ગુરુદેવ હું પણ ધનુર્ધારી બનવા માટે ઈચ્છું છું। જો અહીંયા પણ ભવિતું એવું હેતવર્થ કૃદંત આવ્યું છે, કૃપયા માં સ્વીકુરુ, કૃપા કરીને એમ કે મારો સ્વીકાર કરો। આચાર્ય પ્રત્યવદત, પ્રત્યવદત એટલે પ્રત્યુત્તર આપવો, એની સંધિ આપણે છૂટી પાડીશું। આચાર્ય પ્રત્યવદત, આચાર્ય એ પ્રત્યુત્તર આપ્યો, અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામી, હું કૌરવો અને પાંડવોને ભણાવું છું એટલે કે વિદ્યાનું પ્રદાન કરું છું। અહમ ભવતઃ શિષ્ય રૂપેણ સ્વીકારમ કરતું ન શક્નોમી, હું તમારો શિષ્ય રૂપથી સ્વીકાર કરવા માટે એમ કે શક્તિમાન નથી। અહીંયા જો કરતું પણ હેતવર્થ કૃદંત છે, પરંતુ આચાર્યમ પ્રતિ તસ્ય શ્રદ્ધા શિથિલા ન અભવત, પરંતુ આચાર્ય પ્રત્યેની તેની શ્રદ્ધા એની જે આસ્થા છે લાગણી છે એ જરાય એમ કે શિથિલ જરાય ઢીલી પડતી નથી। અહીંયા શિથિલા એટલે ઢીલી પડવી, ઓછપ આવવી જે કહીએ આપણે, તો એની આચાર્ય પ્રત્યેની લાગણી શ્રદ્ધા એટલી જ જળવાઈ રહે છે। ત્યાર પછી જોઈએ સહ આચાર્યસ્ય દ્રોણાસ્ય એકા મૂર્તિમ અરચયત,
ते आचार्य द्रोणनी एक मूर्तिनी एने इनके रचना करी। हवे अहींया जो मैं अगाउ तमने बात करी के मूल शब्दनु जे विशेषण होय एने मूल शब्दने जे विभक्ति प्रत्यय लगाड़वामां आवे छे ए ज विभक्ति प्रत्ययना विशेषणने पण लगाड़वामां आवे छे। अहींया द्रोणस्य के जेने षष्ठी विभक्ति एक वचनों प्रत्यय लाग्यो छे तो एनुं विशेषण आचार्य के जेने आचार्यस्य षष्ठी विभक्ति एक वचनों प्रत्यय लगाड़वामां आवेलो छे। त्यार पछी जोईशुं सह प्रतिदिनं मूर्तिम अनमत। ते प्रतिदिनम मतलब के दररोज मूर्ति ने नमन करे छे। प्रातः आरभ्य सायंकाल पर्यंत धनुर्विद्यायाः अभ्यासम अकरोत्। सवार थी माडीने सांज सुधी, प्रातः आरभ्य सायंकाल पर्यंत मतलब के सवार थी माडीने सांज सुधी धनुर्विद्यानो अभ्यास अकरोत्। धनुर्विद्यानो अभ्यास करतो हतो। धनुर्विद्यायाः एटले के धनुर्विद्यानो, जेम अहींया आत्मश्रद्धायाः एटले आत्मश्रद्धानो के जे स्त्रीलिंग शब्दने षष्ठी विभक्तिनो प्रत्यय लागेलो छे। ત્યાર પછી છે તનઈ તનઈ સહ કુશલઃ ધનુર્ધરઃ અભવત્। તનઈ તનઈ એટલે ધીમે ધીમે, જે શબ્દની આપણે નોંધ કરીશું તનઈ તનઈ સહ કુશલ ધનુર્ધર અભવત। ધીમે ધીમે એક સારો એવો કુશળ ધનુર્ધારી બની જાય છે। એકદા તસ્મિન વને ગુરુ દ્રોણઃ પાંડવૈ કૌરવૈ ચ સહ આગચ્છત્। એક દિવસ તે વનમાં, કે જે વનની અંદર એકલવ્ય જે વિદ્યા શીખી રહ્યો હોય છે, ત્યાં ગુરુ દ્રોણ પાંડવો અને કૌરવો, જો અહીંયા આપણે અને શબ્દ માટે ચ શબ્દ વપરાયો છે, ચ એટલે અને, પાંડવો અને કૌરવોની સાથે ત્યાં આવ્યા। એક કુકુરહ તાન દ્રષ્ટવા અબસત, એક કૂતરો તેમને જોઈને બસવા લાગ્યો। અહીંયા જુઓ એક બીજું કૃદંત આવ્યું છે દ્રષ્ટવા, કે જેને આપણે સંબંધક ભૂત કૃદંત કહીએ છીએ। હવે આપણે જોઈએ કે સંબંધક ભૂત કૃદંત, કોઈ એક મૂળ ક્રિયા થઈ રહી છે એના પહેલા કોઈ ક્રિયા પૂર્ણ થઈ છે એ ક્રિયાને દર્શાવવા માટે સંબંધક ભૂત કૃદંત વપરાય છે। દાખલા તરીકે છાત્ર પાઠશાલામ ગત્વા અભ્યાસમ કરોતી, અહીં અભ્યાસ કરવાની જે મૂળ ક્રિયા છે એના પહેલા શાળામાં જવા નામની ક્રિયા પૂર્ણ થઈ છે તો એને દર્શાવવા માટે સંબંધક ભૂત કૃદંત વપરાય છે, કે જેને સ્વા પ્રત્યય જોડવામાં આવે છે। સંસ્કૃતમાં સ્વા પ્રત્યય જેના અંતમાં હોય એને સંબંધક ભૂત કૃદંત કહેવામાં આવે છે। તો અહીંયા એક કૂતરો તેમને જોઈને બસે, એમ કે બસવા લાગ્યો, અહીંયા બસવા નામની જે મૂળ ક્રિયા છે એના પહેલા જોવા નામની ક્રિયા પૂર્ણ થઈ છે, કે જેને સંબંધક ભૂત કૃદંત દ્વારા દર્શાવવામાં આવેલી છે। ત્યાર પછી જુઓ અર્જુન ધનુષ્યમ ઉત્થાપયતી સ્મ, જો અહીંયા પણ સ્મ અવ્યય આવ્યો છે। ઉત્થાપયતી એ વર્તમાન કાળનું ક્રિયાપદ છે, પરંતુ એને સ્મ અવ્યય લગાડવાથી ભૂતકાળની ક્રિયાનો બોધ થાય છે। તો અર્જુન ધનુષ્યને ઉપાડી ભૂતકાળની ક્રિયા છે। તદેવ એકલવ્ય બાણેહી તસ્ય કુકુરસ્ય મુખમ અસિવ્યત, તદેવ તદાવતાએ, જેની સંધિ છૂટી પડે છે તદાવતાએ, તદેવ મતલબ કે ત્યારે જ, એ જ સમયે, અર્જુન એનો ધનુષ્ય બાણ ઉપાડે એ જ સમયે એકલવ્ય પોતાના બાણથી તે બસતા કૂતરાનું મુખ સીવી નાખે છે, એટલે કે એને મુખ સીવી નાખ્યું। દ્રોણાચાર્ય એતત દ્રષ્ટવા તત્ર આગચ્છત તમ ચ અપૃચ્છત, દ્રોણાચાર્યએ આ જોયું અને ત્યાં આવ્યા અને તેને પૂછ્યું, કહ તવ આચાર્ય, કોણ એમ કે તારા આચાર્ય મતલબ કે ગુરુ, તારા ગુરુ એમ કે કોણ છે? તદા સહ દ્રોણાચાર્યમ તા મૂર્તિ અદર્શયત, ત્યારે, તદા એટલે ત્યારે,
ते द्रोणाचार्य ने तेमनी मूर्ति एने बतावी। एकलव्य गुरु श्रद्धायाः व श्रद्धायाः च प्रतीक अस्ति। एकलव्य गुरु प्रत्येनी श्रद्धानु अने पोतानी जात पोताना आत्मा प्रत्येनी श्रद्धानु एक उदाहरण छे एम के आपणा माटे। एकलव्य अस्मान शिक्षयति। एकलव्य आपणने शीखवे छे मतलब के बोधपाठ आपे छे। स्वयं ज्योतिहि स्वयं प्रज्ञा भवतु। पोतानी बुद्धि थी पोताना प्रकाश थी हमेशा एम के प्रज्वलित रहू जोईए। पोताना प्रकाश थी व्यक्ति हमेशा कोई पण कार्यनी अंदर एम के सिद्धि मेळवे छे। यदि अस्मासु आत्मश्रद्धा अस्ति तर्हि का अपि सिद्धि दुर्लभा नास्ति। जो आपणे गुजरातीमां जो तो कहीए छे के जे अहीं संस्कृतमां यदि तर्हि જ્યારે ત્યારે જે વાક્ય રચના હોય છે જો એમ કે આપણી અંદર આત્મશ્રદ્ધા હોય છે તો કા આપી અહીંયા પણ આપણે એની સંધિ છૂટી પાડીશું કા વત્તા આપી એટલે કોઈ પણ અહીંયા આપણે શબ્દની યોજ કરીશું કોઈ પણ સિદ્ધિ આપણા માટે દુર્લભ નથી એટલે કે અશક્ય નથી। અહીંયા દુર્લભ એટલે અશક્ય। અગરું જે કહીએ છીએ કે કોઈ પણ સિદ્ધિ આપણા માટે દુર્લભ કે અશક્ય નથી। અનંતરમ આત્મશ્રદ્ધાયા બલેન સહ શ્રેષ્ઠ ધનુર્ધર અભવત। અને અંતે આત્મશ્રદ્ધાના બળથી તે શ્રેષ્ઠ ધનુર્ધારી બની જાય છે। અહીં આપણે પાઠ જોયો એના શબ્દોની નોંધ કરી ત્યાર પછી આપણે સ્વાધ્યાય જોઈશું। તેનો પ્રશ્ન એક છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો। હું અહીંયા શબ્દોનું જે વાંચન કરું છું મારી સાથે સાથે તમારે પણ જોડે વાંચન કરવાનું છે। एकलव्य धनुर्विद्या द्रोणाचार्यस्य अगच्छत् श्रीपुरु प्रत्यवदत् शिष्यरूपेण पर्यन्तम् उत्थापयति गुरु श्रद्धायाः स्वयं ज्योतिः दुर्लभा। त्यार पछीनो आपणे बीजो प्रश्न जोईए। प्रश्नोना उत्तर संस्कृतमां आपो। पहेलो प्रश्न छे एकलव्यः धनुर्विद्यां पठितुं कस्य समीपम् अगच्छत्। एकलव्य धनुर्विद्या शीखवा माटे कोनी पासे गयो हतो तो अहीं आपणे कश्यनी जग्याए द्रोणाचार्यस्य लखीशुं एटले के एकलव्य धनुर्विद्यां पठितुं द्रोणाचार्यस्य समीपम् अगच्छत्। द्रोणाचार्यनी पासे गयो हतो। त्यार पछीनो बीजो प्रश्न जुओ एकलव्य द्रोणं किम अवदत्। एकलव्य द्रोणने शुं कह्युं તો જોઈએ અહીંયા આપણે પેજ નંબર 11 પર બીજા પેરેગ્રાફની અંદર ઇન્ટોનેટ કોમાની અંદર આપેલું છે તો એકલવ્ય દ્રોણમ અવદત ગુરુદેવ અહમપી ધનુર્ધર ભવિતું ઈચ્છામી કૃપયા માં સ્વીકુરુ। એમ કે ગુરુદેવ હું પણ ધનુર્ધારી બનવા માટે ઈચ્છું છું તો કૃપા કરીને મારો સ્વીકાર કરો એવું એકલવ્ય દ્રોણાચાર્યને કહ્યું। ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જુઓ દ્રોણઃ એકલવ્યં કિમ અકથયત। દ્રોણે એકલવ્યને શું કહ્યું તો એ જ પેરેગ્રાફની અંદર આપેલું છે તો દ્રોણઃ એકલવ્યં અકથયત અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામી અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું
न सपनोनी हूँ एम के कौरव और पांडवों ने शिक्षा प्रदान करू छू हूँ तमारो शिष्य रूपे स्वीकार करने शक्तिमान नहीं। त्यार पछीनो पांचमो प्रश्न जुओ सॉरी चौथो प्रश्न जुओ एकलव्य बाणे है किम अकरोत एकलव्य बाणी शू करे छे तो एकलव्य बाणे ही कुकुरस्य मुख असीजत एकलव्य बाणों थी कूतराना मुख ने एम के सीवी नाखे छे एने एम के सीवी नाखी भूतकाल नी वाक्य रचना छे। पांचमो प्रश्न जुओ द्रोणाचार्य एकलव्य किम अपृच्छत द्रोणाचार्य एकलव्य ने शू पूछ्यू तो द्रोणाचार्य एकलव्य अपृच्छत कह तव आचार्य तारा आचार्य अंते कोण छे तारा गुरु कोण छे बराबर छे। आटले सुधीना प्रश्न आपणे संस्कृति अंदर आपवाना छे जेना उत्तरो त्यार पछीनो प्रश्न नंबर त्रण आपणे जोईए कंसमां आपेला शब्दोना आधारे खाली जग्या पूरो કંસમાં આપેલા શબ્દોનું આપણે વાંચન કરીશું કયા કયા શબ્દો આપેલા છે તો આચાર્યમ પ્રતિ શિક્ષયતિ અબસત દ્રોણાચાર્યસ્ય પહેલી ખાલી જગ્યા આપણે જોઈએ તો એકલવ્ય ધનુર્વિદ્યાં પઠિતું ખાલી જગ્યા સમીપમ અગચ્છત એકલવ્ય ધનુર્વિદ્યા શીખવા માટે કોની નજીક કોની પાસે ગયો તો દ્રોણાચાર્યસ્ય तो खाली जगह में आवशे द्रोणाचार्यस्य आखू वाक्य बनते एकलव्य धनुर्विद्यां पठितुं द्रोणाचार्यस्य समीपं अगच्छत बीजी खाली जगह जोईए आपणे एकलव्यस्य खाली जगह श्रद्धा शिथिला न अभवत एकलव्यनी कोना प्रत्येनी श्रद्धा शिथिल न बनी तो આચાર્યમ પ્રતિ તો ખાલી જગ્યાની અંદર આવશે આચાર્યમ પ્રતિ તો આખું વિધાન થશે એકલવ્યસ્ય આચાર્યમ પ્રતિ શ્રદ્ધા શિથિલા ન અભવત ત્યાર પછીની ત્રીજી ખાલી જગ્યા આપણે જોઈએ એક કુકુર તાં દ્રષ્ટવા ખાલી જગ્યા એક કૂતરો તેમને જોઈને બસવા લાગ્યો એટલા માટે આપણે ખાલી જગ્યામાં અબસત લખીશું તો સંપૂર્ણ વાક્ય થશે એકઃ કુકુરઃ તાં દ્રષ્ટવા અબસત ચોથી ખાલી જગ્યા જોઈએ હવે એકલવ્યઃ અસ્માન ખાલી જગ્યા સ્વયં જ્યોતિઃ સ્વયં પ્રજ્ઞા ભવતુ તો એકલવ્ય આપણને શું શીખવે છે એની વાત છે તો અહીંયા ખાલી જગ્યામાં આપણે લખીશું શિક્ષયતિ તો સંપૂર્ણ વાક્ય બનશે એકલવ્યઃ અસ્માન શિક્ષયતિ સ્વયં જ્યોતિઃ સ્વયં પ્રજ્ઞા ભવતુ ત્યાર પછીનો ચોથો પ્રશ્ન આપણે જોઈએ કે શબ્દોના આધારે વાક્ય બનાવો જેમ આપણે ગુજરાતી ભાષાની અંદર શબ્દનો વાક્ય પ્રયોગ કરીએ છીએ એની જેમ જ તો ચાર શબ્દો આપેલા છે ધનુર્ધર બાલક શિષ્ય અને કુકુર તો પહેલું ધનુર્ધર શબ્દનો આપણે વાક્ય પ્રયોગ બનાવીશું જો કે વાક્ય પ્રયોગ દરેક વ્યક્તિ પોતાની ઈચ્છા પ્રમાણે પોતાના વિચારો પ્રમાણે દરેક વિદ્યાર્થીનો જુદો જુદો હોય આપણે ઉદાહરણ તરીકે ધનુર્ધર શબ્દનો વાક્ય પ્રયોગ કરીએ તો એકલવ્ય શ્રેષ્ઠ ધનુર્ધર એકલવ્ય એટલે શ્રેષ્ઠ ધનુર્ધારી છે બીજો શબ્દ છે બાલક તો બાલક પઠિતું પાઠશાલામ ગચ્છતિ તમે તમારી ઈચ્છા પ્રમાણે તમારા વિચારો પ્રમાણે વાક્ય બનાવી શકો અંદર બાલક શબ્દ આવવો જોઈએ બરાબર ત્યાર પછી શિષ્ય તો અર્જુન દ્રોણાચાર્યસ્ય શિષ્ય આસીત એટલે કે અર્જુન દ્રોણાચાર્યનો શિષ્ય હતો તમે શિષ્ય શબ્દનો ઉપયોગ કરીને બીજું પણ ગમે તે વાક્ય બનાવી શકો અને ચોથો શબ્દ છે કુકુર તો એક કુકુર અસ્તિ તસ્ય નામ ટોમી અસ્તિ કોઈ પણ વાક્ય પ્રયોગ તમે બનાવી શકો ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન જુઓ કે આપેલા વિધાનો પૈકી સાચા વિધાનો સામે આમ અને ખોટા વિધાનો સામે ન લખો સંસ્કૃત ભાષાની અંદર આમનો અર્થ થાય છે હા અને નો અર્થ થાય છે ના હવે પહેલું વિધાન છે એકલવ્ય ઈશ્વર શ્રદ્ધાયા પ્રતીક છે એકલવ્ય ઈશ્વર શ્રદ્ધાનું પ્રતીક છે અહીંયા આપણા પાઠના વિષય વસ્તુ પ્રમાણે એકલવ્ય આત્મશ્રદ્ધા અને ગુરુ શ્રદ્ધાનું પ્રતિક છે એટલે આ ઈશ્વર શ્રદ્ધાનું પ્રતિક છે એ વિધાનની સામે આપણે ન લખીશું
બીજું જુઓ, એકલવ્ય વાણીથી કુકુરસ્ય મુખ અસિવ્યતિ. એકલવ્યએ વાણથી કૂતરાના મુખને એમકે બિંધી નાખ્યું. આ બીજા સાચું છે તો આપણે સામે લખીશું આમ. ત્યાર પછી જોઈશું આપણે આચાર્ય પ્રતિ એકલવ્યસ્ય શ્રદ્ધા શિથિલા ભવતે. આ બીજા એમ કહેવા માંગે છે કે પોતાના ગુરુ પ્રત્યે એકલવ્યની શ્રદ્ધા શિથિલ થઈ ગઈ. શિથિલ નહોતી થઈ એટલે આપણે આ વિધાન સામે ન લખીશું. વિષય વસ્તુની દ્રષ્ટિએ ખોટું છે. ત્યાર પછી ચોથું જોઈએ કે દ્રોણાચાર્ય એકલવ્યસ્ય શિષ્ય રૂપે સ્વીકારમ કરતું ન શક્નોતી. દ્રોણાચાર્ય એકલવ્યનો શિષ્ય રૂપે સ્વીકાર કરવા માટે શક્તિમાન નથી. એ વિધાન સાચું છે. વિષય વસ્તુની દ્રષ્ટિએ તો આપણે સામે લખીશું આમ. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન જોઈએ. ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કંસમાં આપેલ ધાતુના રૂપો બનાવી ખાલી જગ્યામાં લખો. સહ ધનુર્વિદ્યા ખાલી જગ્યા ઈચ્છતી. પટનું હેતર સુદક બનાવવાનું છે. પઠિતું એટલે કે સહ ધનુર્વિદ્યા પઠિતું ઈચ્છતી. એ જેમ તમે અગાઉ હેતર સુદકની વાત કરી ને એમ તું પ્રત્યય લગાડીને બધા જે ધાતુના જે રૂપો છે એમને હેતર સુદકમાં ફેરવવાના છે. તો સહ અધ્યાપકમ ભરિતું ઈચ્છતી. બીજું વિધાન અહમ રોટિકામ ખાદિતું ઈચ્છામિ. ત્રીજું વિધાન ભવાન ઉદ્યાને ચડિતું ઈચ્છતી વા એટલે અથવા. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 7, ધનુષ્યનું ચિત્ર દોરો. જે તો આપણે દોરી શકીએ. અને છેલ્લે કેટલાક વાહનોના સંસ્કૃત શબ્દોની નોંધ આપેલી છે. જેમ આપણે અંગ્રેજી ભાષાની અંદર ટ્રેનિંગો તૈયાર કરીએ છીએ કે જેથી આપણો શબ્દ ભંડોળ વધે, એમ દરેક પાઠના નીચે જે જે શબ્દો આપેલા હોય એની નોંધ રાખવાની, કેટલાક શબ્દો તૈયાર કરવાના, જેથી કરીને સંસ્કૃત વાક્ય રચનાની આપણે સરળતા રહે. તો આ જ પ્રમાણે આપણે સ્વાધ્યાયમાં કરીશું. પાઠને 2-3 વાર વાંચીશું અને પ્રશ્નોના જવાબ લખીશું. ફરી મળીએ ત્યાં સુધી નમસ્કાર.